નમસ્કાર મિત્રો, આજે આપણે સાયન્સ સિટીની મુલાકાતે જવાના છીએ. તો મિત્રો, અત્યારે હાલ બહુ સરસ ટેકનોલોજી સાથે સાયન્સ સિટી બની ચૂકી છે. તો મિત્રો, સાયન્સ સિટીની અંદર કઈ કઈ નવી ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવે છે એ આજે આપણે જોવાના છીએ, બરાબર ને? તો ચાલો મિત્રો, સાયન્સ સિટીની મુલાકાતે. મિત્રો, અત્યારે હાલ જુઓ, તૈયારીઓ ચાલી રહી છે. અહીં બધા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ઇકોમાં જવાનું છે, બરાબર ને? જો બધા રેડી થઈ ગયા છે. જો મિત્રો, બધા રેડી થઈ ગયા છે. આ મારો ભાણો છે, ઇન્ટરનેશનલ ખેલાડી. જો આમ તો અમારી આ ગાડી છે, બાઇક છે, પણ બાઇક નથી કરવાનું, ઇકોમાં જવાનું છે. જો મિત્રો, આ અમારી ગાડી છે, પણ આમાં આટલા બધા માણસો માય નહીં, એટલે અમે ઇકો કરીને જવાના છીએ. મિત્રો, ઇકો ગાડી આવી ગઈ છે. જો બ્લેક કલરની ઇકો ગાડી. જો મિત્રો, સામાન મુકાય છે, ફૂલ તૈયારી ચાલે છે, બરાબર? તમને આખી સાયન્સ સિટીની ટૂર કરાવવાની છે. જય ચે, જય લીંબચ, હર હર મહાદેવ. મિત્રો, અમે ઇકો ગાડીમાં બેઠા છીએ અને અત્યારે અમે મહેસાણા અમદાવાદ હાઈવે ઉપરથી સાયન્સ સિટી જવાના છીએ. મિત્રો, તમે કોઈ બી જગ્યાએથી આવતા હોય તો તમને નજીકનું જે સ્ટેશન છે એ અમદાવાદ પડશે. તો તમારે અમદાવાદથી તમને સાયન્સ સિટી ખૂબ જ નજીક પડશે, ઠીક છે? અમદાવાદ આવવા માટે મિત્રો તમે ટ્રેન દ્વારા આવી શકો છો, પ્રાઇવેટ સાધન દ્વારા આવી શકો છો, બસ દ્વારા આવી શકો છો, એરોપ્લેન દ્વારા પણ આવી શકો છો, બરાબર? તમને ઘણી બધી ફેસિલિટી અમદાવાદ આવવા માટે મળી રહેશે. ત્યાંથી તમને સાયન્સ સિટી જવા માટે પણ ઘણી બધી સુવિધા મળી રહેશે. મિત્રો, મહેસાણા અમદાવાદ હાઈવે આવી ચૂક્યો છે. નિર્મા કંપની છે. અમારી ઇકો અત્યારે હાલ ગેસ પુરાવા માટે ઊભી રહી છે. ગેસ ફૂલ ટેન્ક કર્યા પછી અહીંથી રવાના થવાના છીએ. મિત્રો, તો અત્યારે હાલ ગરમી ખૂબ જ પડે છે, એટલે અમે અત્યારે હાલ છાંયડે ઊભા રહીએ છીએ. જો મિત્રો, આડાલજ ટોલ નાકું આવી છે. મિત્રો, અડાલજનું ટોલ નાકું. મિત્રો, સાયન્સ સિટી જતા પહેલા રસ્તામાં થોડો નાસ્તો કરી લેવાનો. આ છે અંબિકાના દાળવડા છે. જો અંબિકાના દાળવડા, અંબિકાના દાળવડા ખૂબ જ ફેમસ છે. મિત્રો, આપણે એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ. જો આ સાયન્સ સિટીનો એન્ટ્રી ગેટ છે, આ એન્ટ્રી ગેટ છે. આપણે એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ.
અને મિત્રો અમે ઓનલાઈન ટિકિટ બુક કરેલી હતી, કોમ્બો ટિકિટ કરેલી હતી, એટલા માટે આપણે અહીંથી ટિકિટ બુકિંગ માટે રાહ નહીં જોઈએ, આપણે ડાયરેક્ટ એન્ટ્રી જ લેવાની રહેશે. ટિકિટ તમારે અહીંથી લેવાની રહેશે. જો અહીં સમય લખેલો છે મિત્રો, આ સમયથી તમે અહીંથી તમે ટિકિટ લઈ શકો છો. અહીં આ જે સિક્યોરિટી ગાર્ડ છે એમની ટ્રેનિંગ ચાલી રહી છે, જેથી આપણને સારી સુવિધા મળી શકે. મિત્રો જુઓ, આ સાયન્સ સિટી ગ્રાઉન્ડ છે, આપણે એન્ટ્રી કરી દીધેલી છે. ઓનલાઈન ટિકિટ કરી હોવાથી આપણે ડાયરેક્ટ એન્ટ્રી જ કરવાની રહેશે. મિત્રો સાયન્સ સિટીની અંદર જે જોવાલાયક સ્થળ છે એની એન્ટ્રી તમારે અહીંથી કરવાની રહેશે. આ એન્ટ્રી ગેટ છે અને આ પાર્કિંગ સુવિધા છે. પાર્કિંગ સુવિધા, પાર્કિંગ માટેની જે ટિકિટ છે એ તમારે અહીંથી લેવાની રહેશે. મિત્રો એમાં 2 વ્હીલર માટે 20 રૂપિયા છે અને 4 વ્હીલર માટે 50 રૂપિયા છે. મિત્રો અહીં તમારે સાયકલ દ્વારા જવું હોય તો અહીં સાયકલ પણ મળે છે, બરાબર. તમારે કોઈ ગાડી કરવી હોય તો ગાડી પણ તમે કરી શકો છો. અહીં જુઓ મિત્રો, ઘણી બધી સાયકલો છે, કારણ કે સાયન્સ સિટીનું જે એરિયા છે એ ઘણો મોટો છે, તો દરેક વસ્તુ તમારે જો જોવી હોય તો એના માટે જો તમે ચાલીને જશો તો થાક વધારે લાગશે. એના કરતાં તમે કોઈ સાયકલ જેવી વસ્તુ તમે જો લઈ લો તો ઘણું સારું રહેશે. મિત્રો તમારે જો આવી રીતે ઈ વ્હીકલ જો લેવું હોય તો આ રીતે તમે રેટ પ્રમાણે લઈ શકો છો, કારણ કે સાયન્સ સિટીનો જે એરિયા છે એ ઘણો મોટો છે, તો એટલા માટે તમે આ રીતે ઈ વ્હીકલ તમે લઈ શકો છો. એના રેટ આ પ્રમાણે છે, તમે જે પ્રમાણેનો રેટ પસંદ કરશો, જે પ્રમાણેનું ઈ વ્હીકલ પસંદ કરશો એ તમને ત્યાં આગળ દરેક સ્થળે તમને ડ્રોપ કરશે અને તમને પિકઅપ પણ કરશે. તમારે જો અલગ અલગ સ્થળ કઈ જગ્યાએ આવેલું છે એ તમારે જો જાણવું હોય તો અહીં આ રીતે પ્લેનફેટ પણ તમને જોવા મળશે, ત્યાં આગળ પડેલા જ હોય છે. તમે આ રીતે ગાઈડલાઈન તમે જોઈ શકો છો, બરાબર. અહીં બધી જ વસ્તુ તમને મેપ દ્વારા જોવા મળશે. જો મિત્રો, અને પાછળ જે છે એમાં પણ ઘણી બધી માહિતી તમને જોવા મળશે. મિત્રો અહીં અમે ઈ વ્હીકલની વ્યવસ્થા એક કરેલ છે, કારણ કે અમારી પાસે નાના નાના બાળકો પણ છે, એટલા માટે આવડા મોટા સાયન્સ સિટીના એરિયામાં ફરી ફરીને થાકી ના જાય એટલા માટે અમે ઈ વ્હીકલની વ્યવસ્થા કરી છે. અમારું ઈ વ્હીકલ બસ થોડી જ વારમાં આવી જશે. ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલ છે. જો મિત્રો, આ છે અમારું ઈ વ્હીકલ. આપણે હવે ઈ વ્હીકલમાં બેસી જઈશું. અમારા ઈ વ્હીકલના ડ્રાઈવર છે. મિત્રો અમારી ઈ વ્હીકલ હવે સ્ટાર્ટ થઈ ગયું છે. અમે સૌ પ્રથમ થ્રીલ રાઇડમાં જવાના છીએ. જો મિત્રો, અમારું આ ઈ વ્હીકલ છે. અમે ટોટલ 12 જણા છીએ. આ અમારા બિગ બ્રધર છે, અમારા બિગ બ્રધર જે રેલવેમાં જોબ કરે છે. આ આઈમેક્સ થિયેટર છે, એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું.
મિત્રો આ ડ્રાઈવર એમ કહે છે કે આઈમેક્સ થિયેટર બંધ છે, મને લાગે છે કે મેન્ટેનન્સમાં હશે, એટલે આપણે એ અત્યારે હાલ જોવાશે નહીં. અત્યારે આપણે ફ્રી રાઇડમાં જવાના છીએ. જો મિત્રો, પહેલી ટ્રીપ આપણી ફ્રી રાઇડની છે. આ આપણી પહેલી ટ્રીપ છે મિત્રો. આ રોકેટ છે. આ રોકેટ અહીં મૂકવામાં આવેલું છે, સેમ્પલ છે રોકેટ, સાચું નથી મિત્રો. હા, આ જે એરોપ્લેન છે આપણું, એ બહારથી આ પ્રમાણે તમને દેખાશે અને એની મૂવમેન્ટ આ પ્રમાણે થશે. બરાબર. અમે ટોટલ 12 જણા છીએ મિત્રો, અને આ જે એરોપ્લેન છે એની અંદર ફક્ત ને ફક્ત 19 સીટો જ અવેલેબલ છે. એટલે અમે નેક્સ્ટ રાઉન્ડમાં આ એરોપ્લેનમાં બેસવાના છીએ મિત્રો. હવે પછીની આપણી ટ્રીપ છે હોલ ઓફ સ્પેસ, હોલ ઓફ સાયન્સ. જો મિત્રો, આ મારી ઢબુડી છે, બહુ નટખટ છે, બહુ હેરાન કરે છે બધાને. આ હોલ ઓફ સાયન્સ છે, અહીંથી આપણે એન્ટ્રી કરવાનું છે. અહીં પણ રેટ લખેલા છે, જુઓ મિત્રો. મિત્રો, આ છે હોલ ઓફ સાયન્સ. અહીં તમને દરેક પ્રકારની વસ્તુઓ જોવા મળશે, ટેકનોલોજી તમને જોવા મળશે, અને ઘણી બધી સાયન્સના રિલેટેડ માહિતી પણ તમને અહીં જોવા મળશે. આ ક્લોક છે મિત્રો, અત્યારે હાલ 12 વાગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જો મિત્રો, જે અલગ અલગ પ્રકારના ગ્રહો હોય, સ્પેસ હોય, આના રિલેટેડ ઘણી બધી ઇન્ફોર્મેશન તમને અહીં જોવા મળે છે. આ અલગ અલગ પ્રકારના ઉપગ્રહ છે, એની પણ ઇન્ફોર્મેશન અહીં જોવા મળે છે તમને. આ વિક્રમભાઈ સારાભાઈનો ફોટો છે મિત્રો. અહીં જે સ્પેસ યાત્રીઓ છે એમના અહીં તમને સ્ટેચ્યુ જોવા મળે છે. અહીં તમે તમારો ફોટો પણ પાડી શકો છો. આ રીતે સ્પેસ શૂટમાં ફોટો આ રીતે તમે પાડી શકો છો. કલ્પના ચાવલા છે. જો મિત્રો, અહીં બધા આ સ્પેસ શૂટની અંદર ફોટો પાડે છે. આ મારો છોકરો છે, અને આ રીતે વિજ્ઞાન ટેકનોલોજીમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ. જો મિત્રો, અહીં અલગ અલગ પ્રકારના રોકેટ તમને જોવા મળે છે. જો મિત્રો, આ આપણી પૃથ્વી છે, પણ આ જે પૃથ્વી છે એમાં કલર ઉડી ગયો છે, એટલે તમને વ્હાઇટ જોવા મળે છે. મિત્રો, આ જુઓ, અલગ અલગ પ્રકારના રોકેટ તમને જોવા મળે છે. અને જે સ્પેસ શટલ હોય છે એનો આ એક ડેમો પિક્ચર તૈયાર કરેલું છે. જો મિત્રો, PSO MXL4 આ એક ડેમો છે. આ ડેમો તમને જોવા મળે છે. જુઓ મિત્રો, બહુ સરસ ડેમો બનાવેલો છે. અને આ જે ડેમો છે એના ઉપર તમને ઉપગ્રહ પણ જોવા મળે છે. જુઓ મિત્રો, આ છે ઉપગ્રહ, અને ઉપગ્રહ કહેવાશે. આ અવકાશ તમને જોવા મળે છે. અને અવકાશમાં જો મિત્રો, આ માણસ તમને જોવા મળે છે. અવકાશમાં તમે જ્યારે જાઓ ત્યારે તમે આ રીતે અનુભવ કરી શકો છો. તમે શૂન્યાવકાશનો અનુભવ આ રીતે કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો. આ બીજો ઉપગ્રહ તમને દેખાય છે. મિત્રો જુઓ, મિત્રો અહીં ઘણા બધા ઉપગ્રહ તમને જોવા મળે છે. જુઓ, ઘણા બધા છે. જો મિત્રો,
ઘણા બધા ઉપગ્રહ છે. આ આપણી પૃથ્વી. મિત્રો આ હોલ ઓફ સ્પેસ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો અહીં તમને ઘણી બધી પ્રકારની સાયન્સ ટેકનોલોજી તમને જોવા મળે છે. જો મિત્રો આ આપણે લાઇટ ચાલુ કરીએ તો સૂર્ય ઉર્જા થકી વિદ્યુત ઉર્જા અહીં તમને જોવા મળે છે. પછી અહીં જે છે નિરંતર ગતિ, મતલબ કે આ જે ડિવાઇસ બનાવેલું છે એ કદાપી સ્ટોપ થતું નથી. મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો રાસાયણિક ઉર્જાથી વિદ્યુત ઉર્જાનું સર્જન અહીં તમે જોઈ શકો છો. આપણે હાથ પ્રેસ કરીએ તો અહીં તમને ઉર્જા કેટલી છે એ તમને જોવા મળશે. તમારા શરીરની ઉર્જા તમને જોવા મળશે. અહીં મારા ભત્રીજાએ હાથ મૂક્યા છે તો એની ઉર્જા કેટલી છે એ તમને અહીં જોવા મળે છે. અમારા બિગ બ્રધર છે, એ જો હાથ મૂકે છે તો એમની ઉર્જા કેટલી છે એ તમને જોવા મળશે. જો મિત્રો 100% ઉર્જા છે એમનામાં. ઠીક છે મિત્રો. આ ટ્રાન્સફોર્મર છે મિત્રો. અહીં આપણે સ્વિચ પ્રેસ કરીએ તો શું થાય છે જુઓ મિત્રો. જુઓ મિત્રો. પછી આ છે પડઘાનું નિર્માણ, એવું કાંઈક લખેલું છે. અહીં આપણે આ સ્વિચ પ્રેસ કરીએ તો મિત્રો અહીં લાઇટ ચાલુ બંધ થાય છે. પછી આ લખેલું છે સ્થિર ઉર્જામાંથી ગતિ ઉર્જા. સ્થિર ઉર્જામાંથી ગતિ ઉર્જા. તો મિત્રો અહીં આપણે પ્રેસ કરીએ તો આ જે કાંટો છે એ તમને મૂવમેન્ટ કરતો જોવા મળે છે. આપણે રેડ કી પ્રેસ કરીએ તો કાંટો ઉપર જશે અને બ્લેક કી પ્રેસ કરીએ તો કાંટો નીચે આવી જશે. ઠીક છે મિત્રો. અહીં સ્થિર ઉર્જા તમને દેખાય છે. આ સ્થિર ઉર્જા છે. આ રીતે આપણે અમારી ઢબુડી છે અને બહુ જ મજા આવે છે આવી જગ્યાએ. જો મિત્રો આ ઉર્જા તમને દેખાય છે, ઉર્જા છે મિત્રો, તમે જોઈ શકો છો. ખુરશી ઉપર બેસી જાઓ અને તમારી જાતને ઉપર ઊંચકવા માટે બંને દોરડાઓને ધીરેથી ખેંચો. દોરડાને ધીમે ધીમે મુક્ત કરી નીચે આવો. તમારે ઘરઆંગળીની મદદ વડે વધુ ભારે ઊંચકવા માટે ઓછી શક્તિની જરૂર પડશે અને બ્લોકમાં વધુ ઘરઘડી વડે ઓછામાં ઓછી શક્તિ જોઈશે. ઠીક છે મિત્રો.